ફ્રેન્ડ્સ, તમે સેન્ડવિચ બી ખાધી હશે અને પનીર પકોડા બી ખાધા હશે, પણ આજે આપણે બંનેનું કોમ્બિનેશન કરશું. તો આજે આપણે બનાવીશું સેન્ડવિચ પનીર પકોડા. બેસન ચણાનો લોટ લીધેલો છે, લગભગ 1 કપ જેટલો છે. તો બેસન લીધો છે. ઓકે, હવે મેં એક વસ્તુ આપણે વધુ ક્રિસ્પી કરવા માટે અને થોડું ટેક્સચર સારું આવે એના માટે હું રાઈસ ફ્લાર, એ લગભગ 1 ચમચા જેટલો રાઈસ ફ્લાર નાખું છું. ઘણી જગ્યાએ મેંદો બી એડ કરતા હોય છે, તો તમે રાઈસ ફ્લાર ન હોય તો મેંદો બી તમે થોડો એડ કરી શકો છો. સ્વાદ અનુસાર અત્યારે આપણે મીઠું એડ કર્યું, કસૂરી મેથી. ટેસ્ટ ખરેખર બહુ મસ્ત આવશે. થોડો ચણાનો લોટ છે એટલે ઓબ્વિયસલી ડાયજેશન માટે આપણે અજમો. તો આવી રીતના મેં હાથમાં જો અજમો લીધેલો છે અને મસળીને આપણે અજમો એડ કર્યો. થોડું ફ્રેન્ડ્સ રેડ ચીલી પાવડર થોડો જ નાખજો, બહુ ઓવર ના નાખતા. અને થોડી હળદર. થોડું હું આદુની પેસ્ટ એડ કરું છું, સેજ. એકદમ ફાઇન ચોપ આદુ હોય તો બી ચાલશે. અને થોડી મરચાંની પેસ્ટ, સાવ થોડી, તીખાસ અનુસાર આપની. અને પિંચ ઓફ આ બ્લેક સોલ્ટ, એ તો સંચળ એડ કર્યું. એ ઓપ્શનલ છે પણ ટેસ્ટ ખરેખર સરસ આવશે. તો હવે આપણે મસાલા બધા એડ કરી લીધા. તો સૌથી પહેલાં આપણે જસ્ટ આવી રીતના રફલી જ મિક્સ કરી દઈશું બધું. હવે થોડું થોડું પાણી નાખી અને બેટર તૈયાર કરવાનું છે. એક સાથે પાણી ના નાખી દેશો, નોર્મલ આપણે જે ભજીયાનું કરતા હોય એવી રીતે જ. તો થોડું પાણી એડ કરીને જો આવી રીતના. તો રીઝન ફ્રેન્ડ્સ એ છે કે એનાથી જ્યારે લમ્સ પડી જાય છે ને, ઘણી વાર દાણા દાણા રહી જાય છે, ખબર છે, એ નહીં રહી જાય. અને આવી રીતે તમે વિસ્કર લીધેલું છે, જો એકદમ સરસ રીતે આપણે ફેટી લઈશું. સો ફ્રેન્ડ્સ, આ રીતની જો કન્સિસ્ટન્સી આપણે રાખીએ છીએ, બહુ થીક બી નહીં અને થીન બી નહીં, કારણ કે જ્યારે આપણે પનીર એડ કરીશું તો પનીર બી થોડું થોડું એ મોઇસ્ચર રિલીઝ કરશે. એક વસ્તુ હું એડ કરવાની ભૂલી ગયો, એ કોથમીર છે. જો તો હું થોડી કોથમીર એડ કરું છું, ફાઇન ચોપ કોથમીર થોડી જ. ફ્રેન્ડ, સાદા ભજીયા તો આપણે બનાવતા હોઈએ છીએ, તમે એકવાર રીતના આ બધી વસ્તુ નાખીને એકવાર એડ કરજો તમે, તો ટેસ્ટ આખો અલગ જ આવશે. સો ફ્રેન્ડ્સ, હવે આપણું જે મિક્સચર કર્યું હતું એને લગભગ 15 મિનિટ સુધી આપણે રેસ્ટ કરવા આપી દઈશું. અને જ્યાં સુધી આપણું મિક્સચર રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે પનીર જોઈ લઈએ. તો લગભગ 200 ગ્રામ્સ જેટલું મેં પનીર લીધેલું છે. હવે તમારે એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે પનીર ડ્રાય તમારું હોવું જોઈએ. બહુ પાણીવાળું ને એવું હશે તો તમારું એકચ્યુઅલી બહુ પ્રોબ્લેમ થશે આગળ જતાં. જેટલું ડ્રાય પનીર હોય એટલું તમારે સારું છે. હવે મોટા મોટા આપણે થોડા પીસીસ કરવાના છે. તો રફલી જો આવી રીતના પીસ કરી અને પહેલાં જો આવી રીતના વચ્ચેથી આ રીતનું પનીર હોય તો હું આ રીતના કરું છું. જસ્ટ રિમેમ્બર. ઓકે, આને આપણે 1/2 કર્યું. ઓકે, અને અહીંયા વચ્ચેથી જો બસ થોડુંક જ જો આવી રીતે. આનું રીઝન હું તમને પછી આગળ કહું છું. તો હું બધામાં આવી રીતે થોડો કટ લગાવી લઈશ. સો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો આવી રીતે અમે કટ બધામાં એક પછી એક લગાવી લીધેલા છે. ઓકે, હવે નેક્સ્ટ વસ્તુ ગ્રીન ચટણી છે. આ રેગ્યુલર ગ્રીન ચટણી છે, આપણે જે ઘરે બનાવતા એ જ છે, પણ મેં થોડી થીક રાખેલી છે. અને ઓપ્શનલ છે, આ વસ્તુ તો ના કરવી હોય તો બી ચાલે. તો એનીવે, તો જો સ્પૂનફુલ મેં લીધેલી છે. હવે આપણે આમાં ફિલ કરીશું. થોડી જ કરવાની છે. અને મેક શ્યોર ફ્રેન્ડ્સ કે ચટણી આ એકદમ છે ને તમારી થીક હોય. બહુ રણી હશે તો પછી પાણી એટલું છોડશે જાજુ. તો આપની ઈચ્છા અનુસાર તમે આવી રીતના ભરી અને આપણે સેન્ડવિચ ટાઈપ આવી રીતના બંધ કરી દઈશું. ઓકે, સાઈડમાંથી જો આવી રીતના જે આવે આપણે કાઢી લઈશું. બહુ મસ્ત લાગશે ફ્રેન્ડ્સ, આ કરજો તમે ડેફિનેટલી. ઓકે, તો આવી રીતે જ જો બધામાં ફિલ કરી લઈશ થોડું. બધા કાપા મારીને આવી રીતના રાખ્યા છે. હવે બધામાં થોડી હું ફિલ કરી લઈશ. અને ફ્રેન્ડ્સ, આપણું બેટર બી જે છે એકદમ જો એને રેસ્ટ કરી લીધેલું છે બેટરે. ઓકે, હવે એકદમ જ્યારે તમે તળવાના હોય ત્યારે હવે આ પ્રોસેસ કરવાની છે. તો આ ખાવાનો સોડા, ઓકે, સોડા બાય કાર્બોનેટ, એકદમ લિટરલી જો પિંચ જ એ હું એડ કરું છું. અને સાથે ગરમ તેલ, જે આપણે તેલ તળવા મૂક્યું હોય એ જ જો એમાંથી 1 ચમચી લઈ અને હું એડ કર્યું. આ એકદમ જ્યારે તળવાના હોય ત્યારે તમે કરજો. અને બસ આપણે મિક્સ કરી દઈશું.
તેલ નાખવાનું કારણ એ છે કે ક્રિસ્પીનેસ આપણી વધારશે. હવે ફ્રેન્ડ જો સાથે જ જો તેલ આપણું આવી ગયું છે, અહીંયા જ જો સાવ બાજુમાં જ આપણે આ મિક્સચર આપણું રાખ્યું છે બેટર. હવે એક બે આ લીધેલું છે જો સેન્ડવિચ કરી આવી રીતના, ઓકે, ડીપ કર્યું વ્યવસ્થિત એકદમ. આમ થોડું જો આ ડ્રેઇન કર્યું પછી આ ઊંચું આમ કરી દેવાનું અને હવે આપણે સીધું જો એડ કરી દેવાનું છે. અને બહુ ક્રાઉડ અત્યારે આપણે નહીં કરીશું, બહુ અત્યારે જરાય ક્રાઉડ નહીં કરીશું. પહેલાં ફ્લેમ આપણે થોડી મીડિયમ ટુ હાઈ રાખીશું, એકદમ હાઈ ના કરી દેશો. ઓકે, જો એક્ઝામ્પલ માટે હું ખાલી અત્યારે 3 જ એડ કરું છું. તો ફ્રેન્ડ્સ તમે જો મસ્ત એકદમ ગોલ્ડન આપણા બ્રાઉન થઈ ગયા છે, પરફેક્ટલી કુક છે. મોસ્ટલી આપણે ભજીયા કરતા જોઈએ છે, તમને ખ્યાલ છે ક્યારે કાઢી લેવા. તમે આને થોડા એક્સ્ટ્રા ક્રિસ્પી કરવા ડબલ ફ્રાય બી કરી શકો છો. મારે ઇન્સ્ટન્ટ જ અત્યારે હું કન્ઝ્યુમ કરવાનું છે એટલે હું નથી કરતો, પણ તમે ડબલ ફ્રાય કરી શકો છો. સો ફ્રેન્ડ્સ એના કલર તમે જુઓ કેટલા મસ્ત થયા છે. અને મેઇન ઇમ્પોર્ટન્ટ એ વસ્તુ છે કે જો તમને ઉપર જરાય દેખાય છે તેલ, ઘણીવાર તેલ ખબર છે થઈ જાય છે, એ બેટર એવી રીતના તમે વ્યવસ્થિત આપણે ના બન્યું હોય ને એનું રીઝન એ છે, અથવા સોડા વધુ ઓછો પડી ગયો હોય એના કારણે એવું થાય છે. અને તળતી વખતે તમે એકદમ ધીમા તેલમાં નાખો છો ત્યારે બી એવું થઈ જાય છે. ઓકે, તો બસ આવી રીતે હું કાઢી લઈશ. તમે ઇફ યુ વિશ કિચન પેપર ઉપર બી કાઢી શકો છો, પણ આપણા જો એકદમ ડ્રાય છે તો આવી રીતે જ હું બીજા બી તળી લઈશ. સો ફ્રેન્ડ્સ આ આપણી નેક્સ્ટ બેચ હતી. એનો કલર તમે જુઓ કેટલો મસ્ત આવે છે અને કોન્સ્ટન્ટ ચલાવવાનું ના ભૂલશો. અને ફ્રેન્ડ્સ મેં જે તમને ટ્રીક કીધી કે આવી રીતના જ્યારે આપણે ડીપ કરીએ જ્યારે બેટરની અંદર પછી આવી રીતના ઊંચું કરવાનું, એ કરવાથી જો તમે આમાં જે નાની નાની મમરી પડે છે ને એ ઓછી પડશે તમારી, અથવા ઓલમોસ્ટ નન. ઘણીવાર તેલ એનાથી જ પછી આખું બગડી જાય છે. અને આ જો શેપ કેટલો સરસ આવ્યો. અને ફ્રેન્ડ્સ ફાઇનલી જો આવી રીતના આપણે એક્સેસ બધું ઓઇલ ડ્રેઇન કરી અને કાઢી લઈશું. તો બસ હવે સર્વિંગ તરફ આગળ વધીએ. સો ફ્રેન્ડ્સ હવે આપણે સર્વિંગ માટે કમ્પ્લીટલી આપણા પનીર પકોડા રેડી છે. હવે આપણે જસ્ટ એક કટ કરી લઈએ જો વચ્ચેથી, તો મસ્ત એકદમ ક્રિસ્પી અને વચ્ચેથી જો આપણે કટ કરીએ અને જો કેટલા મસ્ત લાગે છે. આપણે રેગ્યુલર તો ભજીયા ખાતા હોય છે, કોઈક વાર હવે ફ્રેન્ડ્સ આ ટ્રાય કરો તમે, ટેસ્ટમાં ખરેખર આ સુપર, તમને બહુ જ મજા આવશે સિરિયસલી. અને એક વસ્તુ ફ્રેન્ડ્સ, ઇફ યુ વિશ, જો ઉપરથી મને ચાટ મસાલો એકચ્યુઅલી છાંટવો ગમે છે, તમને ગમતો હોય તો તમે એ બી કરી શકો છો. અને બસ જો ફ્રેન્ડ્સ આ ચાટ મસાલો ઉપરથી હું સ્પ્રિંકલ કરું છું. અને સાથે સાથે જે આપણે જો ગ્રીન ચટણી બી અહીંયા જે હોમમેડ હતી એ છે. ફાઇનલી આપણા પરફેક્ટલી એકદમ જોઈને ટેમ્પટિંગ જો લાગે એવા પનીર પકોડા એ બી ટ્વિસ્ટ સાથે હવે રેડી છે. તો ફ્રેન્ડ્સ આ રેસીપી તમે ડેફિનેટલી ઘરે બનાવો અને મને જણાવો કેવી તમને રેસીપી લાગી. અને લાગી હોય તો ફ્રેન્ડ્સ તમે જો નીચે બટન હશે, જો તમે સબસ્ક્રાઇબ કર્યું હોય ન કર્યું હોય ત્યાં સુધી તો પ્લીઝ સબસ્ક્રાઇબ બટન દબાવજો. અને અમારી રેસીપી તમને સારી લાગતી હોય તો એક આવી રીતનું હશે થમ્સ અપ, સારી લાગી હોય તો થમ્સ અપમાં પ્રેસ કરજો, અને ના લાગી હોય તો થમ્સ ડાઉન એક હશે તો તમે અનલાઇક એને કરી શકો છો, ડિસલાઇક. ઓકે, so thanks for watching. I'm your host, Darshan, signing off. Goodbye.